ચામુંડમાં હારું ધીમો ધીમો વરસાદ આવે છે ને મોસમે આવે છે વાર કાપવા આવ્યો છું એક ભજન ભજન ગઈ લેવું પડશે યાર મન તો નકર કંટાળો આવે આ બધું તો હો તારી આત્માને ઓળખ્યા વિના રે બમના વેરા હેજી નહીં હે મલે હોજી કપોની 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 એ કપોની જીવાબા વરસાદે મસ્ત કોરું કાઢ્યું ને હેતરમાં ઓટો મારતા આયા કે હેતર ભરો ને હું નહીં ભરો ને હો જતા લે હેડો ઓટો બોટો મારતા જેવું છે ખેતરમાં અરે આ પેલા ચાલુ ભાવ કરે છે હેડો જોતા વાર કાપું શું કરું છું હેડો એ જાલુભાઈ કન વારમાં હું કરો છો એટલે મોત્યો આ શકું દેખાતું નહીં ડો થઈ ગયો છે એટલે દેખાય ના એવું હોય આ વાળ કાપું છું કોમ કરો ને બીજો ને કરવા દે હરખી રીતના એવું પૂછવાનું તમારે ના હોય અમે તો કોમ કરવા આવ્યા છીએ તમારે જેમ રખડવા નહીં આયા આ તો ડોટાના બા ભરેલા છે ડોટા સિવાય કોઈ બોલછી જ નહીં એવું છે ઓવા અલે હું વાતો કરો બે એકલા એક જણા ઘૂસ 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 પૂછ કરો હતી અમન તો કેવો તમે એવું વાતો કરો એવું અરે એ તો કોઈ ના તો કેતો પણ એમ કેવું પેલા વાળમાં કોઈ હારું બેરું ના હોય જોજો તો કરશે અરે એરાની વાત કરો જંગલમાં જતો ને જંગલમાં ભૂલો પડે તો તે વાઘ હોમાં આવ્યો તો તે વાઘ કે આજે આપડે બે લડવું હોય તો વાઘ નું તો બે કટકા કરી ફાડીને તો દાટીને ઘેર આવ્યો તો અને એરાની વાત કરો એડવાન્સ કરજો હજી ખોટી બીજો બીખો બતાવ્યો કે એડવાન્સ કરો જો એડો હજી બતાન કાપો હાસવી ને અમે હેતરમાં ઓટો મારતા આવીએ બોલા બા આ કે વાઘનું ફાડી નાખી દીધું તો આ તો મોટી ખાડ જ ખાલી ઘેર તો ડોશીની દીવાઈ મારે છે બા એવું છે તો હજી ખબર જ નહીં ના હોય શું ના હોય વાર કાપીને તો થાક લાગે છે બેહવું પડશે એક બાજુ પગનો પગ હાજર થઈ જશે અને પેલા બે જણા હતા તે બુદ્ધિ તો કશી છે નહીં કે વેરું ના હોય અલે હોય રો તો હોય ને તો હાફ ને જમરાણો તો હું બેત ઉપર ચડતો લબડીને દોરો બનાવીને અને કે બુદ્ધિ વગર ના ખબર ના પડે કે હાફ ના હોય કોકને તો પોતે તો બીવાતા હોય બીજો ને બીવડાવે આવા કેટલા શિક્ષિકા દુનિયા ઉપર ભગવાન તું કોઈ બુદ્ધિ આમ તો બે પૈસા ની કમોની થાય હોન બુદ્ધિ લીધી કાર્ય હમણાં તો કોઈ નહીં કરી શકવાના બીજો શીખવાડવા આવું છું વાની વનાય કંટારા બે હવા દે શાંતિથી વાર તો કપાશે રાગરાની ગોડાબા અત્યારને ડોશીનો ત્રાસ થઈ ગયો નહીં આવશે આપણે કોઈ પાડી ના જાય ચાલ લેવા જઈએ ને આખા ગામમાં આપણે આબરૂ જાય ડોહા થઈને ચાલ લેવા જોઈશે વરસાદ ના કોઈક મજાક ઉડાવશે આપડી પાડી જશે તો આખા ગામમાં કે છે પાછું હા કે ગોડોબા શિવબા બે ચાલ લેવા જતા શિવન ડોસ્યો ઘેર કશું કોમ કરતી નહીં કે એ ગોડાબા શિવબા ઉભા અંગાત કર મન તો જો તમે અરે કોણ યાર જગ્યાને દાતરો અંતર એ આબુ જશે લે જગ્યા નહીં કરતી શું હંતારું દાતરું જો હંતી ગયો તો દાતરું તો હંતારી પણ પોટ્યું જો હંતારી અમે ઇન્દમ લઈને આસી કે અંતારે તું કે ચાલ લેવા લઈને આસી અરે હો અલે ઉભા તો અલે અંગાત તો કર મને ઉભા અલે ગોડા પાછળ જોઈ નહીં તું પાછળ જોઈ નહીં યાર દાતી રોડ દીખાતું નહીં મારતો તો કે દાતરું મારતો તો એ તો દોલે ઉભા તો અંગાત તો કરો બૂમ પાડ ઉભા તો બોલો તો એડે ચોય ને આ ફરજ ખેતરમાં જોવા જતા વરસાદ પડ્યો તો ખેતરમાં ફોટ્યું લઈને જોવા જવાનું હાથમાં તો લઈ લીધું વરસાદ ચોકોટવા થાય અને મને તો દાતરો પકડીને હતા હાથમાં દાતરો સજો દાતરો નહીં યાર અમાર પાસે હાલ તો દાતરી ને આવતો તો તમે યાર વધારે ઓશન મોત્યા આઈ ગયા લાગે તમારે મારો ઓશન મોત્યા નહીં યાર હું પાછળ જોયો છે તમે દાતર ને આવતા બે જણા મોત્યા ઉતરી દે ઓશન આતે ચશ્મા પહેરવા રાખો દેખાય લાગત છે તઈ બે જણા કોક તો અંતર જ છો મારે આ વરસાદ ના જોવા જઈએ છે ખેતરમાં ના તઈ બે જણા કોક તો અંતર જ છો મારે બે દાતર લઈને જ આવતા એ કોક તો અંતર જ છો મારે કશું હંતાવ્યું નહીં ના મેં જોઈશું તમારે હું જોવું છે ભલે દાતેરું હંતારી જોશો તમે બા મને કેશો જુઠ્ઠું બોલો દાતેરું હંતારી જોશો દાતેરું ખેતરમાં જીવે છે દાતેરો મે હવે દોસ્તમાં સંતાડી ઓહો આટલી બધી ચાલાકીનો ત્રાસ થઈ ગયો આ તો દાતેરું ચોમાનો લઈ જવું પડે ખેતરમાં કોક હેરું બેરું હોય તો દાતેરું અંગાતો તો સારું કેમ તમારે ડોસી ચાલ લેવાની આવતી ડોસ્યો ચોમાની હેરોથી બીવી યાર એટલે ના આવ તમે એવું કહેતા છો યાર અમાર ડોસી છે ને મને આખો ઘરનો વાહન ગવડાવે છે મારી જિંદગી તમારી જેવી જ છે તમે તો ખાલી
રાતે ખાવાનું એ કાઢ્યાથી નહીં જાતે લઈને ખાવું પડે હો ને 4 નું 12 વાટવા મોકલો હો તમે તો અને ખાલી ચાલ લેવા દાડા તો આખો દારો મજૂરી જવાનું તોય રાતે ઊંઘવાય ના દે હા કાક પંખે રહે ઊંઘ ને અમારું હોય છેલ્લા કણમાં જઈને પરવાનું તો છેલ્લા કાળમાં તો ખેતરમાં ઊંઘવા મોકલવા વરસાદ આવે પલરવે પડે છે ગાંઠા હાથ મારતો ગોદરો પલળતો છે ત્યાં તો ગોદરો આલતી જ લઈને ગોદર છે પલરી યાર લે આ ડોન તો આપણે તો ચિંતા ઘરમાં ખાવાય બેહવા દેતી નહીં એ તો તમે તો મને તો ખેતરમાં રાખે છે આ તો ખેતરમાં જતું હતું કે અડમાં થઈ ગયો ભાઈ તમારે જોડે આવ્યો મૂકી તો તમે બે જણા હું અંતારો તો તમે કોઈનું ગમમાં કહેતા નહીં અમે તમારું વાણ તો કોઈ નહીં કીએ લામા દાતીરમાં તમે મને કોઈ કહેતા નહીં મારતું તમારે એ જિંદગી પેલી એવી સમજ થાય ગમમાં ના કહેતા કે હું વાહને કહું છું પાવ મને તમારે ડોશી વાહને કહો અમે કોઈને એવું નહીં કહીએ કે તમે વાહન ગયો છો ને તમે કોઈને એવું ના કહેતા કે અમે ચાલ લેવા ગયા બા તો મોને ને દાતી તમે હાથમાં ખોઈ જાય ને ભૂલી જમ ભૂલે ચૂકી તો ડોશી મહી નાખો મને તમારે ને અમારું તમે અમારું નહીં કહેવાનું ને અમે તમારું નહીં કહીએ બરોબર રેડો તો આપણે હેડ દે હવે હેડો એ બાજુ જાવ બોલ તમારે હવે મારી ખેતરમાં જાવ હેડો અમારે પોટલી ભરીને ઘેર જવું પડશે કોઈને કહેતા નહીં હા ના કહું હા ના રોમાબા તમારે આગળ જવાનું હોય હવે મારે આગળ ખેતર અમારે તો ત્યાં સ્ટેશન આવી ગયું અમે આમથી જઈએ તમે આમ નીકળો તાન અરે તાન વર્ત ભેગા જઈએ પાછા હા હેડો તાન આપણે 4 બાર વાગે અલે ગોડાબા શિવાબા ચમ ફોટીઓ દાતે લઈને જો ડે તારે 70 વર્ષ આમ તો ઘેર ડોચન તો મોકલો આમ ડોચન મોકલો તમારે કોમ ના કરાય એમ આ હું તમને આવું કહી જાઉં તમને શરમ આપી જો ઘેર રહેતા હોય તો શાંતિ આરામ કરવાની ઉંમરમાં તમે હોય ચાલ લેવા આવો છો યાર મને બહુ ખોટું લાગે છે તમે વાપરતા જેમ નહીં અલે આ ચાલ ભાઈ યાર તમને હું કેવું ડોસ્યો નો ત્રાસ તો જે આવતી નહીં તો અમારે તો ચાલ લેવા બુજ પર કરે ઢોરો પૂછ્યું મારે એ તો મારે એવું જ છે બધો ડોચ્છનો ત્રાસ છે ને શું કરીએ બધો નહીં તમે તમારું કામ પૂરું કરો હું એમ આવું કામ પૂરું કરું એ તો હા હેડો તાન 4 બાર લઈએ આપણે ખેતરમાં જઈને પૂતલો કરીએ જલ્દી ને પાવ વરસાદ આવી જાય હા માર તો કપાઈ રહેવા થઈ છે ને. આ દારૂડિયાનો એ માર તો ત્રાસ છે હેતરમાં ઈવાનો શું નાખવાના આવે છે થેલીઓ બેલીઓ માર થેલી લઈ લેવી પડશે ચોકન મોટો દહીં હાફ આટલું બધું પીવોને તમે અરે હાફ કઈરો તો તું દા કરાવત હું તો મરી જત યાર હાફ મોટો દહીં હાફ છે ઈકન તો એટલે જલાબા તમે એક હાફથી બી વહી ગયા અલે હાફ તારો બા હાફ છે નહીં કોઈ જાનું છોકરું છે ના બી વહીએ અરે આ એક કોમ પણ એક હાથથી બી હોય છે તમે. ચપ્પલ બેલો અલે ચપ્પલ બપ્પલ નહીં પહેરવા યાર હા બતાવ મને તો બીક લાગે હોય એમ છે તો શું હેડો, અમે બે જણા હા થી અમે બે જણા આવીએ. હેડો, અમને બેવાનું બતાવો. પકડી હેડો, હેડો. અમને બેવાનું બતાવજો, હાફ ચો, હેડો. બતાવ ખાલી હા બતાવ આટલું બધું વિચાર નહીં યાર. તો નહીં તઈ બતાવ ખાલી મને હા ચપતા ઉતરી હેડો. અલે હેડો આવા આપ તો પીલું પૂછી પડે તો, પકડી નાખી પીલું પડે છે, પીલું. બરાબર જોવા દેજો મને અલે ઉભા રહો આ મારાથી ના થાય ના અમારે તો મોટી મોટી ફેક્ટરી પેલો પકડી મારું અલે આ પેલા તને તો આવ કર્યું લે અલે આ તને જરા આવ કરો લે અલ્યા રમાબા પેલો હાફ છે હાફ પકડવા માટે શું કરવાનું એના માટે તમારે શીખવ ડાઉન કરવું પડે યાર અલે રોમા, મારા આ ફોનમાં મને શીખવાય ડાઉનલોડ કરી આલો હાફ પકડવા માટે. યાર મોજ શીખવ ડાઉન ના થાય એના માટે પેલો આપણો સ્માર્ટફોન જો પેલો છોકરો આપણો ને 10,000 ની એવો પણ ઓમાં થશે, તમે જોઈ તો જોવો યાર. ના થાય યાર અમો એના માટે આપણે પેલું સ્માર્ટફોન જો પણ ઓમાં મારા બધું વિડીયો બધું એ આવે બધું ઓમાં. કરી મૂકો પેલો હાફ ને કાઢવાનું કરો મારો વાર કાપવાની રહી જાય છે યાર મારે તો એ વાર કાપીને હજી તો ઘેર ગઈ ખાવાનું બાકી છે તમને જીવની પડી છે કે વાળની પડી છે? અરે મારો ડોશીએ દાળ ભાત બનાવ્યા છે ઘેરે ખાય ને તારું મારો જીવ જ આવશે ડોશીને કઈ ઘેર નહીં ને એટલે તો ધોકો લે છે તને ખબર નહીં હાથ હતી જોડે તમને. અમારો જીવ જાય છે એનું અલે આ પેલા માં કાકો ને કરે છે લે અલ્યા બાબુ ઈ બાજ ના જીએ બાબુ એ બાબુ એ બાબુ બોલો બાબુ અલ્યા બાબુ અલ્યા યાર મારું ઉસા રમકડું છે મારું અલ્યા આપણે તો
નકલી આપી દી હોય છે લે. ખબર પડે છે કે નહીં આવો કોને ના મોકળા પેલા ઘરમાં મૂકીને તો જવાય આમાં કોકને અટક પટક આવત તો તારા માથે ના પડત આવું આમ બીજી વખત કરતો ના થઈ ગયું અરે ભાઈ પણ આપણે નકલી આપી દી હોય છે. મને મારા ખબર ફોન તો ભૂલી નથી જતો. ને પેલા તો મૂકી દઉં આગનું ફાઈ માર્કે તો ને મારું આ તો યાર ગમમાં થઈ જશે તો લોચા થશે મારતો લે યાર નકલી આપી દી હોય છે આપણે. હા હેડો હેડો તા ને એ બાબુ હેડ ઘેર તું હેડ તારી ઘેર જઈને હું વાત છે તું હેડ આમ ઘેર હેડ તો ફટાફટ બેઠો ઉકાળો આનંદ. હવે ગોડા બા આપણે પેલો દાંતરો લઈ લ્યો. Daddy's home.